એવરીવન, વાક્ય રચનાના તમે મારા ઘણા બધા વિડીયોઝ જોયા હજી સુધી, અને એ જ સિરીઝમાં, એ જ શૃંખલામાં આજનો આ વિડીયો પણ છે, જે છે નેગેટિવ સેન્ટેન્સ ફોર્મેશન, એટલે કે નકારાત્મક વાક્યની રચના કેવી રીતે કરવી. હવે આ ટોપિક તો બહુ ઇઝી અને બહુ સિમ્પલ છે, પણ આના અંદર આ ઇઝી ટોપિકમાં એક બહુ જ મોટી મિસ્ટેક બધા જ કરે છે. એટલે મોટા લોકો, સારા એવા પોઝિશન્સવાળા લોકો, ઘણા પ્રોફેસર્સ, ટીચર્સ પણ આ મિસ્ટેક કરી દે છે, એન્ડ ઇટ્સ અ બ્લન્ડર. એટલે આ બહુ મોટી મિસ્ટેક છે. આમાં તમારી લિટરલી ઇમ્પ્રેશન બહુ જ ઓછી થઈ જાય. તો આ મિસ્ટેક આજે હું તમને એનું સોલ્યુશન સમજાવવાની છું. તો આ વિડીયો જરૂરથી એન્ડ સુધી જોજો. તમને આજે બહુ જ મજેદાર વાત શીખવા મળવાની છે. એની પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કર્યું છે એ મેક શ્યોર કરો, અને બેલ આઇકોન દબાવી દેજો, એટલે તમે મારા આવાવાળા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. ચલો શરૂઆત કરીએ. હેલો એન્ડ વેલકમ ટુ ProPersonify વિથ ભક્તિ. તમે અત્યાર સુધી વાક્ય રચનાના લગભગ બધા જ વિડીયોઝ જોઈ ચૂક્યા છો, અને મને ખુશી છે કે તમે આ બધા વાક્યો બોલવાની ડેલી લાઈફમાં પ્રેક્ટિસ કરી રહ્યા છો. હવે આ સિરીઝમાં આગળ આજનો ટોપિક છે નેગેટિવ વાક્ય રચના, એટલે કે નકારાત્મક વાક્ય કેવી રીતે બનાવવા. બહુ જ સિમ્પલ છે. સિમ્પલ વાક્યો હોય છે, જેવી રીતે આઈ ડોન્ટ લાઇક હોકી, આઈ ડુ નોટ લાઇક હોકી. ડુ નોટનું શોર્ટકટ ડોન્ટ થાય, એનો વિડીયો પણ આપણે બનાવેલો છે, યુ કેન ચેક ઇટ આઉટ. સો ફર્સ્ટ એક્ઝામ્પલ છે આઈ ડોન્ટ લાઇક હોકી. આ એક સિમ્પલ સેન્ટેન્સ છે, નકારાત્મક છે એટલે એમાં ડોન્ટ આવી ગયું છે. આઈ ડોન્ટ પ્લે ક્રિકેટ, આઈ એમ નોટ કમિંગ, હું નથી આવી રહી. આઈ ડોન્ટ પ્લે ક્રિકેટ એટલે હું ક્રિકેટ નથી રમતી. નેક્સ્ટ એક્ઝામ્પલ ઇઝ આઈ ડોન્ટ વોન્ટ ટુ ગો. તો આ બધા એક્ઝામ્પલ્સ છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના વાક્યોના, જેને આપણે નકારાત્મક રીતે બતાવેલા છે. હવે ટ્રબલ ત્યાં ચાલુ થાય છે જ્યારે આ બધા વાક્યો આપણે ભૂતકાળમાં સંબોધિત કરીને બોલવાના હોય છે. કેમ કે પાસ્ટ ટેન્સમાં થઈ ગયા હોય તો હવે તમે ધારો તો આ વિડીયો જોઈ શકો છો, જેમાં મેં બતાવેલું છે કે આપણે પ્રેઝન્ટ ટેન્સના વાક્યોમાંથી અમુક શબ્દોને, સ્પેસિફિકલી ક્રિયાના શબ્દોને થોડું ચેન્જ કરીને પાસ્ટ ટેન્સમાં કેવી રીતે કન્વર્ટ કરી શકીએ છીએ. એટલે એ બહુ સિમ્પલ છે. જેવી રીતે આઈ ગો ટુ સ્કૂલ, આઈ વેન્ટ ટુ સ્કૂલ. આઈ પ્લે ક્રિકેટ, આઈ પ્લેડ ક્રિકેટ. તો હવે આને નકારાત્મક કરીએ તો આઈ ડોન્ટ ગો ટુ સ્કૂલ, આઈ ડોન્ટ પ્લે ક્રિકેટ. તો હવે અહીંયા શું આવશે? આઈ ડિન્ટ વેન્ટ ટુ સ્કૂલ, આઈ ડિન્ટ પ્લેડ ક્રિકેટ. નો, દેટ ઇઝ ધ મિસ્ટેક. આ મિસ્ટેક કેટલા બધા લોકો કરે છે, કેટલા મોટા લોકો આ મિસ્ટેક કરી જાય છે. પાસ્ટ ટેન્સમાં જ્યારે આપણે ડિન્ટ લગાડીએ છીએ, પાસ્ટ ટેન્સ જ્યારે નકારાત્મક વાક્ય હોય છે એમાં ડિન્ટ લાગેલું હોય છે પહેલાંથી જ. ડિન્ટ આ પાસ્ટ ટેન્સનું પ્રતીક ઓલરેડી છે. ડિન્ટ સાંભળી તો આપણને ખબર પડે કે વાક્ય પાસ્ટ ટેન્સ છે, પછી ક્રિયાને હજી પાસ્ટ ટેન્સ કરીને બતાડવાની જરૂરત નથી. એક વાક્યમાં બે પાસ્ટ ટેન્સના શબ્દો ના રહે. બોટમ લાઈન, એક વાક્યમાં બે પાસ્ટ ટેન્સના શબ્દો ન રહેવા જોઈએ. તો જ્યારે પાસ્ટ ટેન્સની વાત કરીએ છીએ એમાં નેગેટિવમાં તમે ડિન્ટ ઓલરેડી લગાડ્યું છે, તો પછી વેન્ટ નહીં આવે, ગો જ રહેશે, અને પ્લેડ નહીં આવે, પ્લે રહેશે. વાક્ય શું બનશે? આઈ ડિન્ટ પ્લે ક્રિકેટ, not I didn't played cricket, and I didn't go to school, not I didn't went to school. ઘણા લોકો એવું પણ બોલતા હોય છે I didn't said પણ past tense, didn't પણ past tense. wrong. I didn't say that. એટલું જ યાદ રાખજો કે જ્યારે પાસ્ટ ટેન્સની વાત કરતા હોઈએ અને એ નકારાત્મક હોય, એમાં ડિન્ટ લાગેલું હોય, તો જે ક્રિયા છે એને પાસ્ટ ટેન્સ નહીં બનાવવાની, એને નોર્મલ જ રહેવા દેવાની. ઓકે, તો બહુ જ સિમ્પલ છે આ. આને ડેલી સ્પોકન ઇંગ્લિશમાં તમે પ્રેક્ટિસ કરતા રહેશો, એવી રીતે તમે એમાં ઉત્તીર્ણ થઈ જશો, અને તમને આ બધું બોલવાનું એકદમ સરળતાથી તમારા મોઢાથી ઇંગ્લિશના વાક્યો નીકળી જશે. હવે આ ઉપરાંત અગર એમાં તમને કોઈ ડાઉટ હોય તો તમે મને જરૂરથી કોમેન્ટ સેક્શનમાં લખીને મોકલજો. હું તમારા ડાઉટ્સને એડ્રેસ કરીશ. કોઈ ટોપિક છે જેને તમને જોઈએ છે કે હું વિડીયો બનાવું, તો જસ્ટ લેટ મી નો, હું એના પર વિડીયો બનાવીશ. એન્ડ હિયર્સ અ ચેલેન્જ ફોર યુ. ચેલેન્જ છે આજની તમારા માટે કે તમે કોમેન્ટ સેક્શનમાં મને એક એવો વાક્ય ઇંગ્લિશમાં લખીને બતાડો જે નકારાત્મક હોય અને એ વાક્ય સહી હોવો જોઈએ. આજની શિખામણ પ્રમાણે એ વાક્ય કરેક્ટ હોવો જોઈએ, અને અગર જો એ રોંગ હશે તો હું તમને જવાબ આપીશ એના માટે. સો સી યુ સૂન. આઈ એમ વેઇટિંગ ફોર યોર કમેન્ટ્સ. હું તમારા કમેન્ટ્સની રાહ જોઉં છું. ગીવ ઇટ અ બિગ થમ્સ અપ, સબસ્ક્રાઇબ ટુ ધ ચેનલ એન્ડ પ્રેસ ધ બેલ આઇકોન. સી યુ સૂન. ફરી મળશું.